हेलो स्टूडेंट्स, उड़ा विद्यालय विषय गणित प्रकरण एक ईटोनी इमारत एमा बाळक मित्रों आपणे व्यवहारिक दाखला जोया ગયા એમાં પણ વ્યવહારિક દાખલા જોયા હતા એ જ આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ તો આપણું પહેલું સ્ટેપ કયું છે રકમ વાંચવાનું અહીંયા આપણને એક રકમ આપી છે જો કે 15 ઈંટની કિંમત 7500 રૂપિયા છે તો એક ઈંટની કિંમત કેટલી થાય હવે અહીંયા શું કીધું છે આપણું બીજું સ્ટેપ શું છે આપણે એ જોવાનું છે કે આમાં આપણને શું શોધવાનું કહ્યું છે તો રકમમાં શું કીધું છે કે એક ઈંટની કિંમત કેટલી થાય આપણને એક ઈંટની કિંમત શોધવાની કહી છે બરાબર તો આપણે ડાયરેક્ટ પર મૂકતા શીખીએ જુઓ કે એક ઈંટની કિંમત શોધવાની છે આપણને ખ્યાલ આવી ગયો તો કેટલી ઈંટોની કિંમત આપેલી છે આપણું ત્રીજું સ્ટેપ શું થશે જે આપેલી છે શોધો તો કેટલી ઈંટોની કિંમત આપેલી છે 15 ઈંટની કિંમત કેટલી 7500 રૂપિયા તો આપણે શું પદ મૂકીશું કે 15 ઈંટની કિંમત બરાબર 7500 રૂપિયા માટે કેટલી ઈંટની શોધવાની છે એક ઈંટની કિંમત બરાબર કેટલા એટલે કે પ્રશ્નાર્થ પહેલા અત્યાર સુધી આપણે શું કરતા હતા નીચેથી પદ મૂકતા હતા કે ભાઈ એક ઈંટની કિંમત કેટલી થાય તો આપણે અહીંયા લખતા હતા એક ઈંટની કિંમત બરાબર કેટલા એવું લખતા હતા પછી આપણે જોતા હતા કે કેટલી ઈંટની કિંમત આપી છે 15 ઈંટની કિંમત તો આપણે અહીંયા લખતા હતા કે 15 ઈંટની કિંમત બરાબર 7500 રૂપિયા પણ હવે આપણને આવડી ગયું છે શોધતા એટલે આપણે સીધું પદ મૂકીએ કે ભાઈ 15 ઈંટની કિંમત બરાબર 7500 રૂપિયા તો એક ઈંટની કિંમત બરાબર ઓકે ચલો આગળ નેક્સ્ટ સૌ પહેલા કોને લખીશું 7500 ગુણ્યા ચોકડી ગુણાકાર એટલે કોના જોડે ગુણાકાર આવશે નીચે એટલે કે એક જોડે એ એનો ભાગ્ય એટલે એક તો વધ્યું કોણ 15 તેને નીચે બાદ હવે આગળ જોઈએ મેં તમને પહેલા આપણે શું કરીશું ઉપરની સંખ્યાઓનો ગુણાકાર આ નીચે ભાગાકારને હાલ ધ્યાનમાં લેવાનું નથી ઉપરની સંખ્યાનો ગુણાકાર 7500 ગુણ્યા 1 મેં તમને કહ્યું કે કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણતા કે ભાગતા જવાબ એની એ જ સંખ્યા મળે છે એટલે અહીંયા 7500ને 1 વડે ગુણીશું તો પણ આપણને જવાબ મળશે 7500 ભાગ્યા 15 ચલો 7500ને 15 વડે ભાગો 7500 ભાગ્યા 15 હવે અહીંયા 12 બે અંક છે તો અંદર પણ બે અંકને ધ્યાનમાં લો હવે અંદરના અંક મોટા છે હે ને 15 કરતા 75 મોટા કહેવાય એટલે ભાગ ચાલશે 15 એકાનો ગળિયો બોલવાનો છે 75 સુધી તો 15 પંચા 75 માંથી 75 બાદ કરીશું એટલે 5માંથી 5 શૂન્ય 7માંથી 7 શૂન્ય આ શૂન્ય નીચે ઉતારી પણ બાદ નહીં ચાલે બાદમાં ચાલ્યાની શું ઉપર તો આપણો જવાબ કેટલો આવ્યો 500 રૂપિયા 500 રૂપિયા કેટલી ઈંટની કિંમત મળી 500 રૂપિયા એક ઈંટની કિંમત તો આપણે અહીંયા લખીએ માટે એક ઈંટની કિંમત
500 रुपया था। ओके चलो बीजो दाखलो जो ये पहलू स्टेप रकम वाँचवानू। चलो रकम वाँचिए कि जो 1000 ईंटोनी कीमत 2000 रुपया होए 2000 रुपया होए तो 1500 ईंटोनी कीमत बराबर कितना थाय। रकम वाँची पहलू स्टेप कयो आपणुं શું શોધવાનું છે। ચલો જોઈએ શું શોધવાનું કીધું છે કે 1500 ઈંટોની કિંમત બોક્સ એટલે કે કેટલી થાય, એટલે કે 1500 ઈંટોની કિંમત શોધવાની છે। કેટલી ઈંટોની કિંમત આપેલી છે તો કે ભાઈ 1000 ઈંટોની કિંમત આપેલી છે, કેટલી 2000 રૂપિયા। તો આપણે શું પદ મૂકીશું કે 1000 ઇન્ટો બરાબર 2000 રૂપિયા માટે 1500 ઇન્ટોની શોધવાની છે। હવે આપણે સીધું પદ મૂકીએ છીએ એટલે 1500 ઇન્ટો બરાબર કેટલા। ચલો પદ મળી ગયું, આગળ પહેલા કોને લઈશું 2000। ચલો ભાઈ 2000 ચોકડી ગુણાકાર એટલે એનો ભાઈબંધ કોણ બન્યો 1500 લખી દીધા। ચલો 1500 કોણ વધ્યું 1000 એને લખી દીધા નીચે। હવે મેં તમને કહ્યું હતું કે ઉપરની સંખ્યાનો પહેલા ગુણાકાર કરવાનો, પણ અહીંયા કંઈક ટ્વિસ્ટ આવ્યું, જોયું તમે નીચે પણ શૂન્ય છે ઉપર પણ શૂન્ય છે, તો આપણો ગુણાકાર થોડો ઇઝી બને એટલા માટે હંમેશા શૂન્ય બીજા અંક નહીં હો બાળકો, બીજા કોઈ અંક નહીં શૂન્ય છે, ઉપર નીચે શૂન્ય હોય તો આપણે ઉડાડી દઈશું। એક શું ગઈ બીજી શું ગઈ બીજી શું ગઈ ત્રીજી શું ગઈ ત્રીજી શું ગઈ, એટલે કે નીચે 3 શૂન્ય હતી તો ઉપર 3 શૂન્ય આપણે કાઢી દીધી, એટલે આપણી પાસે ઉપર શું વધ્યું આ 1500 એમના એમ છે એ 1500 ગુણ્યા 2 ભાગ્યા નીચે 1। હવે આપણે સીધો ગુણાકાર કરી ગયા કે 1500 ગુણ્યા 2, કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણીએ તો જવાબ શૂન્ય આવે, એટલે કે 2ને શૂન્ય વડે ગુણતા શૂન્ય, 2ને શૂન્ય વડે ગુણતા શૂન્ય, 2ને 5 વડે ગુણીશું તો 2 પંચા 10, 10ની શૂન્ય વધી 1, 2 એકા 2, 2ને 1 3, જવાબ કેટલો આવ્યો 3000 ભાગ્યા 1। મેં હમણાં જ તમને કીધું અહીંયા કે કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણતા કે ભાગતા જવાબ એની એ જ સંખ્યા આવે છે, એટલે અહીંયા આપણે લખી દો 3000 શું છે રૂપિયા, લખીએ છીએ આપણે રૂપિયા। કેટલી ઈંટોની કિંમત 3000 આવી, 1500 ઈંટોની કિંમત અહીંયા આપણને 3000 રૂપિયા મળી, તો અહીંયા માટે કરીને આપણે લખી શકીએ કે 1500 ઈંટોની કિંમત 3000 રૂપિયા થાય। ઓકે આ રીતે બીજા ઘણા રકમ લઈ અને તમે દાખલા ગણી શકો છો।